હેલો મિત્રો, સ્વાગત છે તમારું જુલીસ કિચનમાં। આજે આપણે બનાવીએ રેસ્ટોરન્ટમાં બને તેવા જ પંજાબી સ્ટાઇલ છોલે ચણા। આ છોલે ચણા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને ઘરની વસ્તુમાંથી જ બની જાય છે, તો જરૂરથી ટ્રાય કરજો। નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। બનાવવાનું સ્ટાર્ટ કરીએ તો એક બાઉલ લઈ તેમાં 1 કપ મોટા કાબુલી ચણા એડ કરી દઈએ અને 2 કપ જેટલું ગરમ પાણી એડ કરી દઈએ અને હવે ઢાંકીને ચણાને 7 થી 8 કલાક માટે પલળવા દઈએ। 7 થી 8 કલાક પછી જોઈએ તો ચણા સરસ પલળીને ફૂલી ગયા છે। હવે તેને બોઇલ કરી લઈએ। હવે એક પ્રેશર કુકરમાં 2 કપ જેટલું પાણી ગરમ કરવા રાખી દીધું છે। પાણી ગરમ થાય એટલે તેમાં પલાળેલા ચણાને એડ કરી દઈએ। હવે તેમાં 1 ટીસ્પૂન મીઠું, 1 તજનો ટુકડો અને 3 લવિંગ એડ કરી અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર 5 થી 6 વિસલ કરી લઈએ, જેથી છોલે ચણા એકદમ સરસ બફાઈ જાય। જો તમારે ફટાફટ બાફવા હોય તો તમે તેમાં ચપટી સોડા પણ એડ કરી શકો છો। 6 વિસલ થઈ ગઈ છે તો હવે કુકરનું ઢાંકણ ખોલી લઈએ અને ચણાને હાથેથી પ્રેસ કરીને જોઈએ તો તે સરસ કૂક થઈ ગયા છે। હવે આપણે ગ્રેવી બનાવી લઈએ। એક પેન લઈ તેમાં 4 ટેબલસ્પૂન તેલ એડ કરી દઈએ। તમે ઘીનો યુઝ પણ કરી શકો છો। તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન આખું જીરું એડ કરીએ અને જીરું થોડું કકડવા દઈએ। હવે તેમાં 2 તમાલપત્ર, 1 તજનો ટુકડો, 3 લવિંગ, 4 થી 5 મરીના દાણા, 1 સૂકું લાલ મરચું, 6 થી 7 મીઠા લીમડાના પાન અને 1 ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ એડ કરી અને બધા જ મસાલાને અને પેસ્ટને સારી રીતે સોતે કરી લઈએ। ખડા મસાલાને તેલમાં સોતે કરવાથી તેની એકદમ સરસ ફ્લેવર શાકમાં આવે છે। તો ખડા મસાલા સરસ સતળાઈ ગયા છે। હવે તેમાં અડધો કપ કાંદાની પ્યુરી એડ કરી દઈએ અને તેને લાઇટ પિંક થાય ત્યાં સુધી સાતળી લઈએ। ડુંગળીને તમે ઝીણી કટ કરીને પણ લઈ શકો છો। જો ગ્રેવીનું પ્રમાણ વધારે રાખવું હોય તો તમે ડુંગળી વધુ પણ એડ કરી શકો છો। તમે ડુંગળીને જેટલી સારી રીતે સાતળશો તેટલો જ તમારા છોલેનો ટેસ્ટ સારો આવશે। તો ડુંગળી લાઇટ પિંક થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે। હવે તેમાં અડધો કપ ટમેટાની પ્યુરી એડ કરી દઈએ અને હવે મીડિયમ ફ્લેમ પર જ ટમેટાની પ્યુરીમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી તેને કૂક કરી લઈએ। લગભગ 3 થી 4 મિનિટમાં જ ટમેટામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને ગ્રેવી પણ સરસ કૂક થઈ ગઈ છે। હવે એક સિક્રેટ રીત બતાવું છું, તો વિડીયો સ્કીપ ના કરતા। તો મેં 4 ટેબલસ્પૂન જેટલું દૂધ લીધું છે। હવે તેમાં 1.5 ટેબલસ્પૂન છોલે મસાલો એડ કરીએ અને 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીને તેને દૂધ સાથે સારી રીતે મિક્સ કરી દઈએ। આમ કરવાથી આપણા છોલેનો કલર એકદમ સરસ આવશે। છે ને એકદમ નવી ટ્રીક? તો તમે આ રીતે છોલે જરૂરથી ટ્રાય કરજો। હવે ગ્રેવીમાં મસાલા કરી લઈએ તો 1 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર,
અને દૂધમાં બનાવેલી પેસ્ટ એડ કરી અને બધા મસાલાને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. બધા જ મસાલાને ગ્રેવીમાં 2 મિનિટ માટે સોતે કરી લઈએ. હવે તેમાં 1 ટેબલસ્પૂન કસૂરી મેથીને હાથેથી મસળીને એડ કરી દઈએ અને 2 મિનિટ માટે ચડવા દઈએ, જેથી મસાલાની એકદમ સરસ ફ્લેવર ગ્રેવીમાં આવી જાય. મસાલા સરસ સોતે થઈ ગયા છે, તો હવે તેમાં બોઇલ કરેલા છોલે ચણા એડ કરી દઈએ અને તેને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી દઈએ. તો ચણા ગ્રેવી સાથે સરસ મિક્સ થઈ ગયા છે. હવે તેને પાણી એડ કર્યા વગર જ ઢાંકણ ઢાંકી અને છોલેને 2 થી 3 મિનિટ માટે કૂક કરી લઈએ, જેથી મસાલાની એકદમ સરસ ફ્લેવર આપણા છોલેમાં બેસી જાય. 2 મિનિટ થઈ ગઈ છે. હવે ઢાંકણ ખોલી લઈએ તો એકદમ સરસ સુગંધ આવી રહી છે. હવે ચમચાની મદદથી હલાવી લઈએ. ત્યારબાદ છોલેમાં 1.5 કપ જેટલું ગરમ પાણી એડ કરી દઈએ. ગરમ પાણી એડ કરવાથી ગ્રેવીનો કલર સરસ જળવાઈ રહે છે. હવે ફરી ઢાંકણ ઢાંકી અને 3 થી 4 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ચડવા દઈએ. 4 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો છોલેમાં સરસ તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આપણા પરફેક્ટ છોલે ચણા તૈયાર થઈ ગયા છે. હવે તેમાં 1 ટેબલસ્પૂન લીંબુનો રસ એડ કરી દઈએ અને તેને પણ મિક્સ કરી દઈએ. જો તમારે ગ્રેવી ઘટ જોતી હોય તો મેસરની મદદથી થોડા ચણાને મેશ કરી દેવા, જેથી તમારી ગ્રેવી ઘટ થઈ જશે, અથવા તો એક બાફેલું બટેટું મેશ કરીને એડ કરી દેવાનું. હવે તેમાં થોડી કોથમીર એડ કરી દઈએ અને તેને પણ મિક્સ કરી દઈએ. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી અને ગરમા ગરમ છોલે ચણાને સર્વ કરી લઈએ. હવે સર્વિંગ બાઉલ લઈ તેમાં છોલે ચણાને સર્વ કરી દઈએ. આ છોલે ચણા તમે ભટુરે, પૂરી, રોટલી અથવા તો પરોઠા સાથે ખાઈ શકો છો. તો ઘરે સૌથી સરળ રીતે રેસ્ટોરન્ટ સ્ટાઇલ છોલે ચણા જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.